સદગુરુનો મહિમા અપાર છે. સદગુરુ એક દ્વાર છે અને તેથી શીખ સંપ્રદાયમાં તો ગુરુદ્વાર જ કહેવાય છે. ગુરુ પાસે જવું એટલે જાણે દ્વાર તરફ જવું. દ્વાર એટલે એક કડી. સમજો એક રૂમમાંથી બીજા રૂમમાં જવાનું દ્વાર હોય તો બે ખંડ વચ્ચેની કડી. આ કડી કયા બે વચ્ચે છે? એક બાજુ અદ્રશ્ય, અજ્ઞાત અને અપરિચિત તત્વ છે, જે સારભૂત છે, જે ઉપાદેય છે, જે શરણ યોગ્ય છે, જે આરાધવા યોગ્ય છે, પરંતુ છે તો અદ્રશ્ય, અજ્ઞાત અને અપરિચિત. બીજી બાજુ છે દ્રશ્ય, અજ્ઞાત અને પરિચિત, પરંતુ એના ઉપર દ્રષ્ટિ કરવાથી માત્ર રાગ દ્વેષની ઉત્પત્તિ, માત્ર સંકલ્પ વિકલ્પ, વિષય ભાવ, કષાય ભાવ, નિચિત્રણ લેશ્યામાં જવાનું જ કારણ બની રહ્યું છે અત્યારે વિદ્યમાન. તો એક બાજુ છે જ્ઞાત અને બીજી બાજુ છે અજ્ઞાત, અદ્રશ્ય અને અપરિચિત. આ બે વચ્ચેની કડી તે ગુરુ. ગુરુ દ્રશ્ય બી છે, ગુરુ જ્ઞાત બી છે, ગુરુ પરિચિત બી છે. ગુરુ અદ્રશ્ય બી છે, ગુરુ અજ્ઞાત બી છે, ગુરુ અપરિચિત બી છે. પણ બંને છે ને એટલે જેવા છીએ તે અવસ્થામાં કનેક્શન કરી શકાય અને પરમ તત્વ સાથેનું અનુસંધાન બી કરી શકાય. વાત સમજાય ને? ગઈકાલે 11:15 વાગે 4 જણા સાથે હું અંધેર નગરી ને ચોપટ રાજાની કથા કરતો હતો. આમ તો બહુ સિમ્પલ કથા છે. કેમ હું લઉં છું? કારણ કે આપની દશા કેવી છે એ બતાવવા માટે. મૂળ પ્રમાણેનું જે જીવન છે, દ્રશ્ય જગતને જે રીતે તું જુએ છે, જાણે છે, અનુભવે છે, માને છે અને એ પ્રમાણે વર્તે છે, એ માટે આ વાત સાંભળી લો. ગુરુ શિષ્ય હતા અને એક ગામમાં પહોંચે છે. સાંજનો ટાઈમ થઈ ગયો છે એટલે ગુરુ શિષ્યને કહે છે કે ચૂલો સળગાવીને રસોઈ કરવી પડશે ભોજન, સાયંકાલનું ભોજન માટે. તો તું જરા બજારમાં જઈને કંઈ લઈ આવો. તો કે પહેલાં તો ચૂલો સળગાવવા માટે કોલસા તો જોઈએ ને. એટલે એક એવી દુકાનમાં જાય જ્યાં કોલસા હતા. તો કે ભાઈ આટલા કોલસા કેટલામાં? તો કે 1 ટકો. શાકભાજી લેવા જાય છે તો જ્યાં જાય પૂછે કે આ શાક કેટલા? તો કે 1 ટકો. તો કે 5 કિલો લેવાનું કેટલું? તો કે 1 ટકો. તો કે રસગુલ્લા, બાસુંદી વગેરે બધું હતું. તો કે આ કેટલું? તો કે 1 ટકો. જેટલા કિલો લઈ જવો એટલો 1 ટકો. બધું 1 ટકામાં. અને એને એટલી મજા આવી ગઈ કે 1 ટકામાં જે જોઈએ તે તમને મળે. તો બાસુંદી લઈને જાય છે ગુરુજી પાસે અને ગુરુજીને કહે છે કે આવી રીતે આખી સ્થિતિ સમજાવે છે. આખી વાત કરતાની સાથે ગુરુજી કહે છે હમણાં આપણે આ ગામ છોડીને નીકળી જઈએ. કે ગુરુજી આટલું ભટકીને અહીંયા આવ્યા છે, હવે થોડા દિવસ અહીંયા આપણે આ ગામ જ યોગ્ય ગામ છે સ્થિરવાસ કરવા માટે. ગુરુ કહે છે કે નહીં, આ ખતરાથી ખાલી નથી આ જગ્યા. તો કે શું ગુરુજી, અહીંયા બધું આટલી મોજ મજા છે, 1 ટકામાં બધું મળે? 1 ટકો. ગુરુ કહે કે જેમ તને સુખ ઉપજે તે. તો દરરોજ બાસુંદી ને રસગુલ્લા ને એવું જ બધું લઈ આવે, કારણ કે એટલું બધું સસ્તું ભાશે ને. એમ કરતાં મહિનાઓ વીતી ગયા, 2-3 મહિના વીતી ગયા. હવે બન્યું એવું કે એ ગામમાં એક માણસ જતો હતો અને એને એક મકાન તરફ જોયું કે આ મકાન કેટલું સુંદર બનાવ્યું છે. અને એટલી વારમાં જે મકાન તૂટી ગયું, પડી ગયું. એટલે મકાનનો જે માલિક હતો તે બહાર નીકળીને એને પકડે છે, રાજા પાસે ને લઈ જાય. તો રાજાને કહે છે કે આને મારા મકાન તરફ જોયું ને એટલે મારું મકાન તૂટી ગયું. અને તુરંત જ રાજા, અંધેર નગરી, ચોપટ રાજા. એટલે રાજાએ કીધું કે તો પછી આને અરેસ્ટ કરો, ફાંસીએ ચડાવો એને. પેલાએ કીધું મારું શું વાંક, ફાંસીની સજા થઈ ગઈ, દિવસ નક્કી થઈ ગયો,
જલ્લાદ બી આવી ગયો, એક દોરડું લઈને બી આવ્યો, એને પેલું લૂપ બી બનાવ્યું અને એ લૂપ એના ગળામાં પણ નાખ્યું, પણ એનું એ બહુ ડૂબલો માણસ હોવો જોઈએ એટલે પેલું લૂપ બહુ મોટું હતું. એટલે કે આને આ મળશે નહીં આનાથી. રાજાને કીધું હવે શું કરીએ? તો કે જેના ગળામાં આ જાય ને એને ફાંસીએ ચડાવે. એટલે પેલા બહાર નીકળે છે ત્યાં જ પેલો શિષ્ય આવ્યો હતો બજારમાં કંઈ લેવા માટે, અને 3 મહિનામાં તો તગડો થઈ ગયેલો ને, તો એના ઉપર મૂકીને જોયું તો ફિટ થતું હતું બરાબર. એટલે એને પકડીને લઈ ગયા કે ચડાવો. પણ પેલું અંતિમ ઈચ્છા પૂછે ને, તો કે તારી કોઈ અંતિમ ઈચ્છા હોય? તો કે મારે મારા ગુરુજીના અંતિમ દર્શન કરવા છે અને એમની સલાહ ન માની અને રિક્વેસ્ટ કરવાના જ આ પરિણામ હું ભોગવું છું. એટલે એ મારે એકરાર કરવો છે અને એમના દર્શન, એમની દીર્ઘદ્રષ્ટિ વગેરેની મારે ગુણગ્રામ કરીને પછી તમારે જે કરવું હોય તે કરજો. ગુરુ પાસે જાય. ગુરુએ કીધું મેં એટલે જ કીધેલું કે આ અંધેર નગરીમાં જ્યાં સુધી સારું સારું પણ જ્યાં ન્યાય નથી ત્યાં ક્યારેક આ ઉલટું પડે તારે ન ગમે. ગુરુએ કીધું કાંઈ નહીં. ગુરુ એટલે ગુરુ. એ શિષ્યને એમ ન કે બસ મેં કીધેલું તે ના માન્યું હવે ભોગવો. આ કહેતે ગુરુને હજી આવા સ્થિતિમાં પણ એને બચાવવાના જ વિકલ્પ આવે. તો કહે હું આવું છું તારી સાથે અને તું એટલું કરજે. અને કંઈ પછી કાનમાં કંઈ કહે છે એવું હમણાં જ કહીશ શું કીધું તે. ભાઈ ત્યાં જાય છે, બધું જ્યાં સેટિંગ હતું ત્યાં પેલા ગુરુજી બોલે છે કે એને ફાંસી નહીં આપો, મને આપો. એ શિષ્ય કે નહીં નહીં મારા ગુરુજીને આપો, મને જ આપો. અને એ બે બાજી પડ્યા. એટલે પેલા રાજાએ પૂછ્યું તમે મરવા માટે આ લડો છો? બચવા માટે હોય તો સમજ્યા, મરવા માટે? તો કે હા પણ એમાં એક રહસ્ય છે. શું રહસ્ય છે? તો કે આજનો દિવસ ઉત્તમ છે, આજનું મુહૂર્ત શુભ છે, આજે જે ફાંસીએ ચડે એ સીધો સ્વર્ગે જાય. પેલા રાજા કીધું એમ તો મને જ ચડાવો. આ ખરેખર એને ફાંસી ચડાવ્યો, મરી ગયો, સ્વર્ગે ગયો છે કે નહીં મને ખબર નથી, પણ આવો. એટલે જ્ઞાન આરાધના કરવાનું કહે છે, કારણ કે એ વિના તારી શ્રદ્ધા પણ અંધશ્રદ્ધા અને તારું ચારિત્ર પણ મિથ્યા. તારા જ્ઞાનને જ્યાં સુધી સમ્યક નહીં બનાવે, વિવેકપૂર્ણ નહીં બનાવે, તો આ બધી તારી ખંડ ખંડ ઇન્ફોર્મેશન બી તને જીભથી સમૃદ્ધ કરશે પણ પ્રસંગે તને બચાવી ના શકે. એટલે આ જે જ્ઞાત છે, જે દ્રશ્ય છે, જે પૌદ્ગલિક જગત છે, જેનાથી તું પરિચિત છે, જે તને પ્રીતિ કરવી ભાસે છે, પણ એ તને સુખી કરતો નથી એ તો તું જાણે છે. સુખીનો અર્થ અહીંયા શાંત, તને શાંતિ પ્રદાન કરતું નથી, તને શુદ્ધિ પ્રદાન કરતું નથી, તને વિકલ્પી જ રાખે છે. ક્યારેક તારા અંતરમાં ખાલી સામાન્ય લુખ્ખા વિકલ્પો હોય, પણ વિકલ્પો હોય. ક્યારે એ જ વિકલ્પોમાં લેશાજનિત પરિણામ, એટલે એમાં થોડી કડવાશ ઉત્પન્ન થાય. એમ રાગદ્વેષ રૂપે પછી એ ભાવો તું લેબલ કરી શકે એવું તારી ભાવદશા થાય. પણ વિકલ્પી રાખે છે. એટલે તને આ વિકલ્પોથી મુક્ત થવા માટે કોઈક અજ્ઞાત, અદૃશ્ય, અપરિચિત પરમ તત્વ તરફ દ્રષ્ટિ તારી સ્થિર થવી જોઈએ. પણ જે અજ્ઞાત છે, જે અદૃશ્ય છે, એના પર થાય કેમ? તો ગુરુ એ કડી બને છે. ગુરુ જુએ છે કે તારું મુખ પરમાત્મા તરફ થાય. અત્યારે પીઠ છે, તું ત્યાં જ છો, ત્યાં જ છે પરમાત્મા, પણ તારું જ્ઞાનનું મુખ પરમાત્મા તરફ નથી. અને તેથી તારું જ્ઞાન જ તને નુકસાનકારક બને છે, ઇન્દ્રિય દ્વારા પ્રવર્તે છે અને વગેરે વગેરે વગેરે. એ જ્ઞાન આત્માનું છે છતાં ઇન્દ્રિયોનું જ ગણાય છે, જગતનું જ ગણાય છે. કેમ? તો કે કોઈ છોકરાના લગ્ન થાય ને એનું બૈરીનું જ માનતો હોય ને એની માનું ન માને તો માં શું કે બાયડો છે, બૈરીનો થઈ ગયો છે, પહેલાં આવો નહોતો. એમ જ્ઞાન આત્મામાંથી પ્રગટે છે, પરંતુ એ હંમેશા પરનો જ સાથ, અને તેથી જ્ઞાન પરનું જ થઈ ગયું છે. આવી સ્થિતિ છે તારી.
એટલે ગુરુનું કાર્ય અનુવાદક જેવું છે, ગુરુનું કાર્ય ટ્રાન્સલેટર જેવું છે. પરમાત્માને ટ્રાન્સલેટ કરે છે તારી ભાષા. તને હિન્દી આવડતું હોય ને પેલી પ્રોગ્રામ જાપાનીમાં હોય તો તને કાંઈ સમજાય નહીં. પરમાત્માની સાયલેન્સ યુ ડોન્ટ અન્ડરસ્ટેન્ડ. તો તને તૈયાર કરે છે પરમાત્માનું એ મૌન તું સાંભળી શકે એ માટે. ગુરુ એટલે કોણ તમે સમજ્યા ને? તમારું જે વર્તમાન છે ને એવું જેનું અતીત હતું, પણ એમનું જેવું વર્તમાન છે એવું તારું નથી, એ તારું ભવિષ્ય છે. એટલે તારા જેવો જ પણ તારાથી જુદો થઈ ગયો, તારા જેવો જ, કારણ કે તું જે રાગ દ્વેષ વિકારો અનુભવે છે એવું જ એમને અનુભવ્યું હતું. ક્યારે પણ એ વિકારનો સ્પર્શ થયો નહોતો એમ નહોતો, પણ જેમનું વર્તમાન તારા વર્તમાન જેવું નથી એને તમે ગુરુપદે. એટલે મેં કીધું મને મારા ગુરુ શ્રીમદ રાજચંદ્રજીમાં મળ્યા, તમને જેમાં મળતા હોય, પણ આવું તત્વ હોવું જોઈએ કરતાં પણ આવું તમને ભાસવું જોઈએ. વધારે સ્પેસિફિક કેટલી વખત સાચા ગુરુ મળ્યા હોય પણ એવું તત્વ એમાં ના ભાસ્યું હોય તો કામ નહીં. કોકને અસદગુરુ મળી ગયા હોય પણ હવે ટુ ધ બેસ્ટ ઓફ હિઝ અબિલિટીઝ એને ગુરુની પરીક્ષા કરીને એને ગુરુ પદે ધાર્યા, પણ એની ધારણા સ્પષ્ટ છે કે એ આત્મજ્ઞાની છે, સમદર્શી છે ઇત્યાદિ. તો એ તત્વને જ પૂજે છે, વ્યક્તિને પૂજતો નથી. તો એ ઠેકાણે આવશે. હું એમ નહીં કહી શકું કે અસદગુરુથી પણ તરશે, પણ એ અવશ્ય ઠેકાણે આવશે, કારણ કે એ ગુરુ તત્વને ભજે છે, ગુરુ વ્યક્તિને નહીં. એટલે વ્યક્તિ કોઈ વાર એટલે તમે ડરતા નહીં, તમે કોઈ ખોટું પકડાઈ ગયું પણ તમે સાચા હશો ને તો તમે માર્ગે જ રહેશો, તમે આગળ જ વધશો. કોઈ વાર પેલો અસદગુરુ તમને જોઈને ચેન્જ થઈ જશે કે મારા આ શિષ્ય જેવું મારે બનવું છે, એવું કોઈ વાર અસદગુરુને મન થઈ જાય. વાત સમજાય છે? સો હી પ્રિપેર્સ યુ. 5 ઘડાના દ્રષ્ટાંત આપ્યા. એક ઘડો એવો હતો જે ઊંધો હતો, એના ઉપર જેટલી વર્ષા થાય ને પણ કશું ભરાય નહીં, કેટલા પ્રવચનો થાય પણ એનામાં વિવેક પ્રગટે જ નહીં. ઊંધો ઘડો, કારણ કે એનું મુખ જ વિપરીત છે અને ગુરુનું કાર્ય જે છે સન્મુખ કરવાનું. બીજો ઘડો એવો છે કે જે ચટ્ટો છે, જે સન્મુખ છે પણ કાણાવાળો છે. એટલે એમાં જ ગમે તેટલું પ્રેમ કે જ્ઞાન ભરો, સ્પર્શે ન સ્પર્શે ને બધું નીકળી જાય. એટલે થોડો સમય ક્ષણાર્ધ સ્પર્શ બી થાય પણ પછી કંઈ ટકતું નથી, કારણ કે કાણા છે તેથી બધું નીકળી જાય છે. ત્રીજો ઘડો હાલક ડોલક થાય છે. એટલે એક બાલડી જેટલું પાણી અંદર નાખ્યું હોય ગળામાં તો બાલડી જેટલું જ અંદર ભરાય, બાકી બધું તો આજુબાજુ ફેંકાઈ જાય. ખૂબ પરિશ્રમ કરે એના ઉપર તો થોડું ગ્રહણ થાય. ચંચલ એટલો છે કે જેના કારણે 1 કલાક બોધ વર્ષા થાય તો 5-7 મિનિટ જેટલું એની અંદર ભરાય. ચોથો ઘડો, એક બાલડી પાણી જો એમાં નાખ્યું હોય તો 1 બાલડી પાણી અંદર ભરાય. 5મો ઘડો આપણા 11 ગણધરો જેવા, થોડું નાખીએ આખો ભરાઈ જાય. ત્રિપદી આપે અને દ્વાદશાંગી બને, એટલે બાલડી પાણી નાખો ને આખો ઘડો ભરાઈ જાય. થોડું નાખે અને ઘડો એવો લબ્ધિ નિદાન કે પ્રગટે. પાછળના 2 તો છોડી દો, એ તો તૈયાર માલ છે એકદમ. આગળના 3માં ક્યાંક ને ક્યાંક આપણે ફિટ થઈએ છીએ. અને ગુરુનું કાર્ય એ જ છે કે એમાંથી તમને તૈયાર કરવા, એવા તૈયાર કરવા કે તમને સંસાર વ્યર્થ ભાસે. સંસાર જોવો તો પડશે જ, કારણ કે આંખ ફોડવાનો માર્ગ નથી. જ્ઞાન થયા પછી બી આંખે દેખાય છે, નાકથી સૂંઘાય છે, કાનથી સંભળાય છે, બધું જ. અને સમાજમાં હોવ એટલે પ્લસ માઇનસ બધું જ આવવાનું, પરંતુ એ બધું જ તમને અસાર ભાસે અને સારભૂત તમને આ લાગે. એટલે એવી રીતે બીજને તૈયાર કરવાનું છે કે એ સૂર્યના તાપ માટે બી તૈયાર થાય અને મુશળધાર વરસાદ માટે બી તૈયાર થાય. કારણ કે આટલું બધું પાણી જ બીજે જોયું નહોતું. હવે અંકુરિત થશે ત્યારે તો કેટલી બધી વર્ષા થશે એના ઉપર.
એને વર્ષા માટે બી તૈયાર કરવાનો, ઓપોઝિટ ચીજ માટે. અને આટલી બધી લાઇટ ને તાપ જ જોયો નહોતો, કારણ કે એ તો જમીનની અંદર હતું. એને એવી રીતે તૈયાર કરવું કે જેથી એ બીજને એ સૂર્ય માટે બી તૈયાર થાય, એ મેઘ માટે બી તૈયાર થાય, અને આ બંને પરિસ્થિતિમાં એ ઉગે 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 ઉગે.